બનાસકાંઠાના જેટકો સબસ્ટેશન માટે પાલનપુર ખાતે બુધવારે લાઇનમેનની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ભરતી પ્રક્રિયા દરમિયાન ઉમેદવારો સાથે વાલીઓ પણ આવી જતા સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત બનાસકાંઠાના જેટકો સબસ્ટેશનમાં લાઇનમેન તરીકેના કામ માટે પાલનપુર જેટકો ઓફિસ ખાતે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેટકો સબસ્ટેશન અને સબસ્ટેશનના મેન્ટેનન્સ માટે 112 જેટલા લાઇનમેન માટે ભરતી પ્રક્રિયા યોજવામાં આવી હતી, જેમાં 200 ઉમેદવાર સવારે અને 200 ઉમેદવારો સાંજે બોલાવી બે તબક્કામાં ભરતી પ્રક્રિયા યોજવામાં આવી છે. આજે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી યોજના અને અંતર્ગત આપણી એપ્રેન્ટિસોની ભરતી માટેનો પ્રોગ્રામ રાખેલ છે. આમાં અમે દિવસના 400 પ્રમાણે, એટલે સવારે 200 અને સાંજે 200 એ પ્રમાણે, એમ કે સોશિયલ ડિસ્ટન્સ જળવાય એ માટે એમ કે સ્લોટ રાખીને અમે એમને બોલાવેલા છે. અત્યારે આમાં શું છે કે વાલીઓ સાથે આવી જાય છે, અમે ના પાડવા છતાં પણ વાલીઓ જોડે આવી જાય છે, એટલે થોડું ભીડ જેવું લાગે છે. પણ તેમ છતાં અમે સિક્યોરિટીને વારંવાર સૂચના આપીને એ લોકોને દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ તમે વાલીઓ અહીંયા ના આવશો એમ. જો કે આ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારો સાથે વાલીઓ પણ આવી ગયા હતા, જેના કારણે સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો હતો. ત્યારે તંત્ર દ્વારા સોશિયલ ડિસ્ટન્સ જાળવવા અને માસ્ક પહેરી રાખવાની તાકીદ કરાઈ હતી.